હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવું ટેસ્ટી ફ્રૂટ સલાડ. આ ફ્રૂટ સલાડ આજે આપણે ખાંડનો યુઝ કર્યા વગર બનાવીશું, જેને ડાયાબિટીક પેશન્ટ પણ આરામથી ખાઈ શકે છે. તમે આને કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવી શકો છો કે પછી કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ ફ્રૂટ સલાડ એકદમ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ માપથી આજે આપણે બનાવીશું, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક સોસપેન બરાબર ધોઈને ગરમ કરવા મૂકી દીધું છે, જેથી એમાં પાણીનું લેયર બની જાય અને દૂધ આપણું તળિયામાં ચોંટી ના જાય. હવે એની અંદર આપણે 250 ml વાળા કપથી માપીને 4 કપ એટલે કે 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરવાનું છે. દૂધ આપણે અહીંયા ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું હોય એવું જ લેવાનું છે. અહીંયા મેં અમૂલ ગોલ્ડ દૂધનો યુઝ કર્યો છે. હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈએ. તમે અહીંયા કોઈ પણ ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરી શકો છો. મેઝરિંગ સ્પૂનના ટેબલસ્પૂનથી જ માપીને આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈએ. અહીંયા મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને હવે આપણે ચમચાની મદદથી આ રીતે સતત એને 1 મિનિટ માટે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો 1 મિનિટ હલાવ્યા પછી મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર બંને સરસ મિક્સ થઈ ગયા છે. બિલકુલ પણ આમાં ગાંઠ નથી. તમે ચાહો તો થોડું એક્સ્ટ્રા વાટકીમાં દૂધ કાઢીને પણ બંને પાવડર મિક્સ કરીને એડ કરી શકો છો. પણ જો આ રીતે દૂધ ગરમ થઈ જાય એ પહેલાં જ બંને પાવડર એડ કરી દેશો તો અલગથી દૂધમાં મિક્સ કરવાની ઝંઝટ પણ નહીં કરવી પડે. તો મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને એને થોડું ગાઢું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર મીઠાશ માટે 1.5 ટેબલસ્પૂન જેટલો સુગર ફ્રી પાવડર એડ કરી દઈએ. ખાંડની જગ્યાએ તમે આ સુગર ફ્રી પાવડર યુઝ કરશો તો જે લોકો ડાયટિંગ પર હોય એમનું વજન પણ નહીં વધે અને ડાયાબિટીક પેશન્ટ હોય એ પણ વગર અચકાટે આ ફ્રૂટ સલાડ ખાઈ શકે છે. તો મેઝરિંગ સ્પૂનના ટેબલસ્પૂનથી જ મેં 1.5 ટેબલસ્પૂન માપીને સુગર ફ્રી પાવડર એડ કર્યો છે. ઓછો લાગે તો ફરીથી બીજો પણ એડ કરી શકાય છે. નોર્મલ ખાંડ હોય તો 1 લીટર દૂધમાં 130 ગ્રામથી લઈને 150 ગ્રામ જેટલી ખાંડ એડ કરી શકાય છે. 6 થી 7 મિનિટ દૂધને ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો કે આપણું જે દૂધ છે થોડું ગાઢું થવાનું શરૂ થઈ ગયું છે. હજી પણ આ દૂધ થોડું પતલું છે, તો હજી એને હું વચ્ચે વચ્ચે આ જ રીતે હલાવતા રહીને 5 થી 7 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળીશ, જેથી આપણે જે દૂધમાં કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે એની કચાશ બિલકુલ પણ ના લાગે અને દૂધ આપણું સરસ ગાઢું પણ થઈ જાય. બીજી 5 થી 7 મિનિટ ઉકાળ્યા પછી એટલે કે ટોટલ જોવા જાય તો 12 થી 15 મિનિટ ઉકાળ્યા પછી આપણું દૂધ હવે સરસ ગાઢું થઈ ગયું છે. આનાથી વધારે પણ તમારે ગાઢું કરવું હોય તો પણ કરી શકો છો, પણ થોડું ઠંડુ થઈ ગયા પછી એ થોડું ગાઢું થાય છે. તો ગેસ બંધ કરીને હવે આપણે આને ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈએ. જ્યાં સુધીમાં આપણું દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 મોટી સાઇઝના ચીકુ લઈને એને ચોપ કરી લીધા છે. ચીકુના છોતરાને બીજ કાઢ્યા પછી આ જે ટુકડા છે ચીકુના એ ગ્રામમાં 80 ગ્રામ થયા છે. 1 નંગ કેળું લઈને છોલીને બારીક કાપી લીધું હતું, તો 50 ગ્રામ જેટલું આ કેળું છે. 30 ગ્રામ જેટલા મેં દાડમના દાણા લીધા છે. અડધું નંગ સફરજન લઈને એને મેં બારીક કાપી લીધું છે. એક મોટી સાઇઝનું સફરજન હતું તો મેં અહીંયા અડધું જ લીધું છે. ગ્રામમાં 60 ગ્રામ જેટલા આ ટુકડા છે. સાથે જ મેં એક મીડિયમ સાઇઝની પાકેલી કેરી લઈને એને છોલીને બારીક કાપી લીધી છે. છોતરાને ગોટલી કાઢ્યા પછી આ કેરીના જે ટુકડા છે 50 ગ્રામ જેટલા થયા છે. આપણું જે દૂધનું મિશ્રણ છે એ પણ હવે ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. જો તમારી પાસે સમય હોય તો તમે એને આ જ રીતે 2 થી 3 કલાક ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી શકો છો. એ પછી ફ્રૂટ્સ એડ કરશો તો વધારે સારું રહેશે. તો હવે આપણે આ દૂધને એક બાઉલમાં કાઢી લઈએ. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું મિક્સ ફ્રૂટનું એસેન્સ એડ કરીશું. આની જગ્યાએ તમે વેનીલા એસેન્સ પણ એડ કરી શકો છો જો તમારી પાસે મિક્સ ફ્રૂટનું એસેન્સ ના હોય તો. હવે એમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું, જેની અંદર મેં અહીંયા 1 ટેબલસ્પૂન જેટલા કાજુ, 1 ટેબલસ્પૂન જેટલા પિસ્તા અને 1 ટેબલસ્પૂન જેટલી બદામ લીધી છે, એ એડ કરી દઈએ. ડ્રાય ફ્રૂટ્સ પણ ટોટલી ઓપ્શનલ છે. હવે જે ફ્રૂટ્સ આપણે કટ કરીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈએ. અહીંયા જે સફરજન છે એની મેં છાલ નથી કાઢી, તમે ચાહો તો એને છોલીને પણ ઉમેરી શકો છો. તો બધા જ ફ્રૂટ્સ અહીંયા હું 1 ચમચી જેટલા છેલ્લે ગાર્નિશિંગ માટે રહેવા દઉં છું. તમે આની અંદર સ્ટ્રોબેરી, કીવી, કાળી અને લીલી દ્રાક્ષ પણ એડ કરી શકો છો, પણ ઉમેરવા પહેલાં એને ચાખી લેવાની છે. જો એકદમ મીઠા ફ્રૂટ્સ હોય તો જ એડ કરવા, ખાટા ફ્રૂટ્સનો બિલકુલ પણ યુઝ ના કરવો. અહીંયા મેં આજે બેઝિક ફ્રૂટ્સ જ લીધા છે. તો બધું જ હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ.
આ આપણું જે ફ્રૂટ સલાડ છે બનીને તૈયાર છે. આટલી ક્વોન્ટિટીમાં 6 વાટકી જેટલું ફ્રૂટ સલાડ બનીને તૈયાર થાય છે. તો જે છેલ્લે આપણે ગાર્નિશિંગ માટે ફ્રૂટ્સ રહેવા દીધા હતા એ હવે આપણે ઉપરથી એડ કરી દઈએ. ઘણા લોકો આ ફ્રૂટ સલાડમાં કીવી, સ્ટ્રોબેરી, કાળી કે લીલી દ્રાક્ષ એડ નથી કરતા. તો મેં આજે અહીંયા બેઝિક ફ્રૂટ્સ જ લીધા છે, જે એડ કરીને તમે એને બનાવશો તો પણ એ એકદમ ટેસ્ટી બનશે. તો ફ્રીજમાં 1 કલાક રાખ્યા પછી તમે આને સર્વ કરી શકો છો. તો આ રેસીપીને ટ્રાય કરવાનું તમે પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.